આલ્કાઇન સંયોજનો. આલ્કીનની જેમ અલ્કાઇન પણ અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, જે હાઇડ્રોકાર્બનમાં 2 કાર્બન વચ્ચે ઓછામાં ઓછા એક ત્રિબંધ હોય તેને આલ્કાઇન સંયોજનો કહે છે. આલ્કાઇનનું સામાન્ય સૂત્ર CN-H2N-2 છે. આલ્કાઇન શ્રેણીના પ્રથમ સભ્ય એસિટિલિન એટલે કે ઇથાઇનમાં બંને કાર્બન પરમાણુઓ એકબીજા સાથે ત્રિબંધથી જોડાયેલા હોય છે અને sp સંકરણ ધરાવે છે. આથી ઇથાઇન અણુ 180 ડિગ્રી બંધકોણ ધરાવતો રેખીય આકાર ધરાવે છે. CH વચ્ચેના બંધની બંધ લંબાઈ 106 pm અને CC બંધ લંબાઈ 120 pm છે, જે આકૃતિમાં દર્શાવેલ છે. આલ્કાઇન સંયોજનનું IUPAC નામકરણ અને સમઘટકતા. આલ્કાઇનનું IUPC નામકરણ આલ્કેનના N પ્રત્યયને દૂર કરી આઇન પ્રત્યય લગાડવાથી થાય છે. પ્રત્યય સિવાય બાકીના નિયમો આલ્કાઇન અને આલ્કીનમાં સરખા સમાન છે. દાખલા તરીકે ઇથેન, ઇથાઇન. કોષ્ટકમાં કેટલાક IUPACના નામ દર્શાવેલ છે. ઇથાઇન, પ્રોપાઇન, But1-ine, But2-ine, 3-methyl, But1-ine, 4-methyl, Pent2-ine, 3,3-dimethyl, But1-ine. આલ્કાઇન સંયોજનોમાં સમઘટકતા. જે કાર્બનિક સંયોજનોમાં આણ્વીય સૂત્ર સમાન હોય પરંતુ બંધારણીય સૂત્ર અલગ હોય તેને બંધારણીય સમઘટકો કહે છે. આ ઘટનાને બંધારણીય સમઘટકતા કહે છે. આલ્કાઇનમાં 2 કે 3 કાર્બનવાળા આલ્કાઇન એક જ બંધારણીય સૂત્ર ધરાવતા હોવાથી તેમાં સમઘટકો મળતા નથી. 4 કાર્બન ધરાવતા આલ્કાઇનના બંધારણીય સમઘટકો આ પ્રમાણે છે. આણ્વીય સૂત્ર C4H6, IUPAC નામ But1-ine, But2-ine, C5H8, Pent1-ine, Pent2-ine, 3-methyl But1-ine. આલ્કાઇન સંયોજનોની બનાવટ. પહેલું, કેલ્શિયમ કાર્બાઇડમાંથી. કેલ્શિયમ કાર્બાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી ઔદ્યોગિક ક્ષેત્રે ઇથાઇન બનાવવામાં આવે છે. સૌપ્રથમ કેલ્શિયમ કાર્બોનેટને ઊંચા તાપમાને ગરમ કરી તેમાંથી કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે ચૂનો મેળવવામાં આવે છે. CaCO3 કેલ્શિયમ કાર્બોનેટ gives 1373K CaO plus CO2 લાઇમ એટલે કે ચૂનો. હવે કેલ્શિયમ ઓક્સાઇડ ચૂનો કે કોક સાથે ગરમ કરતા કેલ્શિયમ કાર્બાઇડ અને કાર્બન મોનોક્સાઇડ મળે છે. CaO plus 3C કેલ્શિયમ ઓક્સાઇડ gives 2273K CaC2 કેલ્શિયમ કાર્બાઇડ પ્લસ CO. કેલ્શિયમ કાર્બાઇડની પાણી સાથેની પ્રક્રિયાથી ઇથાઇન મળે છે. CaC2 કેલ્શિયમ કાર્બાઇડ પ્લસ 2H2O gives CaOH2 calcium hydroxide plus CH is equal to CH Ethine. બીજું, વિસનર ડાયહેલાઇડમાંથી. વિસનર ડાયહેલાઇડની આલ્કોહોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથેની પ્રક્રિયાથી આલ્કાઇલ હેલાઇડ મળે છે. આ આલ્કાઇલ હેલાઇડની સોડામાઇડ NaNH2 સાથેની પ્રક્રિયાથી આલ્કાઇન મળે છે. આ પ્રક્રિયાને ડિહાઇડ્રોહેલોજિનેશન કહે છે. CH2Br CH2Br 1,2-dibromoene ethane plus KOH gives alcohol KBr H2O. CH2 is equal to CH Br bromoethane Na plus NH2 minus NaBr minus NH3 CH Ethine. આલ્કાઇન સંયોજનના ગુણધર્મો. ભૌતિક ગુણધર્મો. પહેલું, આલ્કાઇન શ્રેણીના પ્રથમ 3 સભ્ય વાયુ સ્વરૂપે, ત્યાર પછીના 8 પ્રવાહી સ્વરૂપે અને તેથી વધુ કાર્બન ધરાવતા આલ્કાઇન સંયોજનો ઘન સ્વરૂપે જોવા મળે છે. બધા જ આલ્કાઇન સંયોજનોનો રંગ વિહીન છે. ઇથિનની વાસ લાક્ષણિક છે. તે સિવાયના બીજા આલ્કાઇન વાસવિહીન હોય છે. ત્રીજું, આલ્કાઇન નિર્બળ ધ્રુવીય સંયોજનો છે. ચોથું, આલ્કાઇન પાણી કરતાં હલકા અને ધ્રુવીય દ્રાવક પાણીમાં અદ્રાવ્ય છે. તે ઈશ્વર કાર્બન ટેટ્રાક્લોરાઇડ, બેન્ઝીન જેવા કાર્બનિક અધ્રુવીય દ્રાવકોમાં દ્રવ્ય થાય છે. પાંચમું,
આલ્કાઇનમાં જેમ આણ્વીય દળ વધે તેમ તેના ગલનબિંદુ, ઉત્કલનબિંદુ અને ઘનતા વધે છે. કોષ્ટકમાં સરળ શૃંખલા ધરાવતા કેટલાક આલ્કાઇનના ગલનબિંદુ અને ઉત્કલનબિંદુ આપેલા છે. IUPAC નામ ઇથાઇન, ગલનબિંદુ 192.2, ઉત્કલનબિંદુ 189, પ્રોપાઇન 170.3, 249.8, 1-butane 147.3, 281.1, 2-butane 240.7, 300.0, 1-pentane 167.3, 313.2, 2-pentane 163.7, 329.1, 1-hexane 141.1, 344.3, 2-hexane 183.5, 357.5, 3-hexane 169.5, 354.4, 1-heptane 192.1, 372.7. રાસાયણિક ગુણધર્મો. પહેલું, આલ્કાઇનનો એસિડિક ગુણધર્મ માત્ર ઇથાઇન જ એસિડિક ગુણધર્મ ધરાવે છે. ઇથાઇન એટલે કે એસિટિલિન નિર્બળ એસિડ છે. તે સોડિયમ અને સોડામાઇડ જેવા પ્રબળ બેઝ સાથે પ્રક્રિયા કરી પ્રથમ મોનોસોડિયમ ઇથેનાઇડ એટલે કે સોડિયમ એસિટિલાઇડ આપે છે. યોગશીલ પ્રક્રિયા, ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયા. આલ્કાઇનની પીટી અથવા પીડી અથવા NI જેવા ઉદ્દીપકની હાજરીમાં ડાયહાઇડ્રોજન સાથે ગરમ કરતા યોગશીલ પ્રક્રિયા થઈ આલ્કીન મળે છે. તેની વધુ હાઇડ્રોજન સાથે યોગશીલ પ્રક્રિયાથી આલ્કેન મળે છે. આ પ્રક્રિયાને હાઇડ્રોજનેશન કહે છે. ડાયહેલોજન સાથે. આલ્કાઇનની ડાયહેલોજન સાથેની યોગશીલ પ્રક્રિયાથી પાઈ બંધ તૂટી હેલોજન અણુ ઉમેરતા આલ્કાઇન ડાયહેલાઇડ મળે છે. તેથી વધુ ડાયહેલોજન સાથે યોગશીલ પ્રક્રિયાથી ટેટ્રા હેલાઇડ આલ્કેન મળે છે. આ પ્રક્રિયાને હેલોજિનેશન કહે છે. ડાયહાઇડ્રોજન હેલાઇડ સાથે. આલ્કાઇનની ડાયહાઇડ્રોજન હેલાઇડ જેવા કે HCl, HBr, HI સાથે યોગશીલ પ્રક્રિયાથી આલ્કાઇન હેલાઇડ મળે છે. તેથી વધુ હાઇડ્રોજન હેલાઇડ સાથેની પ્રક્રિયાથી આલ્કેન ડાયહેલાઇડ મળે છે. આ પ્રક્રિયાને હાઇડ્રોહેલોજિનેશન કહે છે. પાણી સાથે. આલ્કાઇન સામાન્ય તાપમાને પાણી સાથે પ્રક્રિયા કરતું નથી, પરંતુ મર્ક્યુરી સલ્ફેટ અને મંદ સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં 333 K તાપમાને ગરમ કરતા કાર્બાનિલ સંયોજનો આપે છે. પોલિમરાઇઝેશન, બહુલીકરણ. ઇથાઇલની HCl અને HCN સાથેની પ્રક્રિયાથી અનુક્રમે વિનાઇલ ક્લોરાઇડ અને વિનાઇલ સાયનાઇડ. વિનાઇલ ક્લોરાઇડના અસંખ્ય અણુઓ એકબીજા સાથે રાસાયણિક બંધથી જોડાઈને વિરાટ કદનો અણુ પોલીવિનાઇલ ક્લોરાઇડ પોલિમર બનાવે છે. આ પ્રક્રિયાને પોલિમરાઇઝેશન કહે છે. તે જ પ્રમાણે વિનાઇલ સાયનાઇડમાંથી પોલીએક્રિલોનાઇટ્રાઇલ મળે છે. નાઇટ્રાઇલ